હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું સુરતી દાણા મુઠિયાનું શાક, જે ટેસ્ટમાં બિલકુલ ઊંધિયા જેવું જ લાગે છે. આ શાક ઘણા બધા લીલા શાકભાજીનો યુઝ કરીને બનાવવામાં આવે છે, એટલે એને હરિયાળી શાક કે પછી ગ્રીન શાકના નામથી પણ ઓળખવામાં આવે છે. ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ ઘણું હેલ્ધી શાક છે. તો જો તમે પહેલાં ક્યારેય ના ખાધું હોય તો ખાસ કરીને શિયાળામાં તો એને ચોક્કસથી ટ્રાય કરજો. પરફેક્ટ માપ સાથે આજે આપણે આ શાક બનાવીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક કુકરમાં આપણે પોણા કપ જેટલા ગ્રામમાં 70 ગ્રામ જેટલા લીલી તુવરના દાણા ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે અડધો કપ જેટલા જે વાલોર પાપડીના દાણા આવે છે એ ઉમેરી દઈશું. જે આ રીતની વાલોર પાપડી આવે છે એના જ મેં દાણા કાઢી લીધા છે, જે ગ્રામમાં 50 ગ્રામ છે. અડધો કપ જેટલા જ 50 ગ્રામ જેટલા મેં લીલા વટાણા એડ કર્યા છે. હવે એની અંદર આપણે 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં મીઠું ઉમેરીશું અને હવે ઢાંકીને 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને એને બાફી લઈશું. તો જ્યાં સુધી કુકરમાં સીટી વાગે છે ત્યાં સુધીમાં આપણે એક બાઉલમાં મુઠિયા બનાવવા માટે અડધો કપ જેટલો થોડો ગગરો એવો બેસન લઈ લઈશું. ગ્રામમાં જોશું તો આ 45 ગ્રામ જેટલો ગગરો બેસન છે. સાથે જ અડધો કપ જેટલો જે બારીક બેસન આવે છે આપણે ભજીયા બનાવવામાં યુઝ કરીએ છીએ એ બેસન ઉમેરીશું. 40 ગ્રામ જેટલો આ બેસન છે. અડધો કપ જેટલો જ આપણે એની અંદર થોડો ગગરો એવો ઘઉંનો લોટ ઉમેરી દઈશું. આ પણ ગ્રામમાં 45 ગ્રામ જેટલો જ છે. હવે એની અંદર અડધો કપ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરીશું. અડધો કપ જેટલી ઝીણી સમારેલી પાલક ઉમેરીશું. બંનેને બરાબર ધોઈને મેં ઝીણી સમારી લીધી છે. 1 ટેબલસ્પૂન જેટલી એમાં આપણે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. ફ્રેશ જ પેસ્ટ લેવાની છે તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એમાં હળદર ઉમેરીશું. હળદર એકદમ ઓછી ઉમેરવાની છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં ખાંડ ઉમેરી દઈએ કારણ કે મેથી એડ કરી છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. 1 ટેબલસ્પૂન જેટલો એમાં આપણે લીંબુનો રસ ઉમેરીએ. હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મિક્સ કરી લેવાની છે. બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ આપણે લોટ બાંધવાનો છે. લોટ જે છે ના વધારે પડતો સોફ્ટ હોવો જોઈએ, ના વધારે પડતો કઠણ, એ રીતનો આપણે મીડિયમ લોટ બાંધીશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં મીડિયમ લોટ બાંધી લીધો છે. લોટ બંધાઈ ગયા પછી છેલ્લે આપણે એની ઉપર 2-4 ટીપા તેલ એડ કરીને એને ફરીથી થોડો મસળી લઈએ અને 10 મિનિટનું એને આપણે રેસ્ટ આપીશું, કારણ કે આપણે ગગરા લોટ એડ કર્યા છે તો લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે, જેથી આપણો લોટ બરાબર સેટ થઈ જાય. તો 10-15 મિનિટ રહેવા દેવાનો છે. હવે પાલકને બ્લાન્ચ કરવા માટે ગેસ ઉપર મેં એક સોસપેનમાં અડધો લીટર જેટલું 500 ml જેટલું પાણી ગરમ કરી લીધું છે. પાણી ગરમ થાય એટલે એમાં અડધી ચમચી ખાંડ અને 5 ચમચી મીઠું ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી પાલકનો જે કલર છે બિલકુલ કાળો નહીં પડે અને બિલકુલ લીલો ને લીલો જ રહેશે. હવે એની અંદર આપણે ટોટલ 130 ગ્રામ જેટલી પાલકના પાન એડ કરી દઈશું. બરાબર ધોયા પછી એડ કરવાના છે. તો 130 ગ્રામ જેટલા પાલકના મેં પાન એડ કર્યા છે, જેને આપણે મીડિયમ ફ્લેમ પર બસ 2 મિનિટ માટે જ ઉકાળીશું. વધારે એને ઉકાળવાની જરૂર નથી. બસ 2 જ મિનિટ મીડિયમ ફ્લેમ પર ઉકાળીશું એટલે આપણી પાલક બ્લાન્ચ થઈ જશે. બસ થોડી એની કચાશ દૂર થાય ત્યાં સુધી જ એને ઉકાળવાની છે. તો 2 મિનિટ થઈ ગયા પછી આપણે હવે ગેસ જે છે બંધ કરી દઈએ અને હવે આપણે એને ચીપિયાથી પકડીને ઠંડા પાણીમાં તરત જ પલાળી દેવાની છે. આ રીતે ઠંડા પાણીમાં પાલકને એડ કરી દેવાથી એની જે કુકિંગ પ્રોસેસ છે એ પણ અટકી જશે અને એનો કલર પણ બિલકુલ ગ્રીન એઝ ઇટ ઇઝ જ રહેશે. બે સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી આપણે કુકરને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા દાણા એકદમ સરસ બફાઈ ગયા છે. 2 સીટી પછી એને મેં 5 મિનિટ એની જાતે જ ઠંડુ થવા દીધું હતું. તો દાણા એકદમ સરસ મેશ થાય છે, બિલકુલ પણ કાચા નથી. હવે આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે જે કાચા ટામેટા આવે છે એ એડ કરી દઈશું. અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના ગ્રામમાં 230 ગ્રામ જેટલા કાચા ટામેટા લીધા છે. એને આપણે પીસી લેવાનું છે. પીસાઈ ગયા પછી ટામેટાની પ્યુરીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે ગ્રીન પેસ્ટ બનાવવા માટે આપણે સેમ મિક્સર જારની અંદર જે આપણે અત્યારે પાલક બ્લાન્ચ કરી એ આપણે પાણી નિતારીને એડ કરીશું આ રીતે. સાથે જ આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ, 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા અને 2 ટેબલસ્પૂન જેટલા લીલા કાંદા એડ કરીશું. લીલા લસણ અને લીલા કાંદાનો મેં વ્હાઈટ ભાગ આવે છે પણ સાથે જ એડ કર્યો છે. હવે એની અંદર આપણે 20 કળી લસણની ઉમેરવાની છે. સાથે જ 6 થી 7 તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો છે એ ઉમેરી દઈએ.
પીસવા માટે 1/4 કપ જેટલું પા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને બધું જ પીસીને સ્મૂધ એવી પેસ્ટ બનાવી લઈએ. તો આ આપણી ગ્રીન પેસ્ટ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ પીસી છે. જે મુઠિયાનો લોટ આપણે રેસ્ટ કરવા માટે રાખ્યો હતો એ પણ 10-15 મિનિટ થઈ ગઈ છે. તો હાથ પર થોડું તેલ લગાવીને આપણે નાની નાની સાઇઝના ગોળ મુઠિયા બનાવી લઈએ. તો બધા જ મુઠિયા આપણે આ જ રીતે બનાવીને રેડી કરી લઈએ. તો મુઠિયા રેડી થઈ જાય એટલે આપણે એને ફ્રાય કરી લઈએ. તો ગેસ ઉપર તેલ ગરમ થઈ જાય એટલે એક એક કરીને બધા જ મુઠિયા આપણે તેલમાં એડ કરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. આ મુઠિયા જે છે એ સાઇઝમાં નાના જ બનાવવા, કારણ કે જ્યારે આપણે એને કઢાઈમાં એડ કરીશું ત્યારે ફૂલીને મોટી સાઇઝના થશે, એટલે પહેલેથી મોટા ના તળવા. 5 થી 6 મિનિટ પછી જે મુઠિયા છે સરસ ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. અહીંયા જે આ મુઠિયા છે એને મેં ગોળ શેપમાં બનાવ્યા છે. જો તમને એબ્લોંગ એટલે કે લંબગોળ શેપ પસંદ હોય તો તમે એ રીતે લંબગોળ પણ બનાવી શકો છો. તો આપણા મુઠિયા પણ ફ્રાય થઈ ગયા છે, બાકીની પણ તૈયારી થઈ ગઈ છે. તો હવે ફાઇનલી આપણે શાક બનાવીએ. તો શાક બનાવવા માટે ગેસ ઉપર એક કઢાઈ મેં ગરમ કરવા મૂકી છે. એમાં આપણે 1/3 કપ જેટલું એટલે કે 80 ml જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી અજમો અને અડધી ચમચી રાઈ ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. 2 નંગ તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું ઉમેરીશું. સાથે જ 2 લવિંગ અને એક તજનો ટુકડો ઉમેર્યો છે. બધું જ બરાબર મિક્સ કરીને આપણે અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે. એ પછી આપણે જે કાચા ટામેટાની પ્યુરી બનાવી હતી એ આમાં એડ કરી દઈએ. આ શાકમાં કાચા ટામેટાની જ પ્યુરીનો યુઝ કરવાનો છે, લાલ ટામેટાનો યુઝ નથી થતો. બરાબર મિક્સ કરીને આપણે 1 ચમચી એમાં મીઠું પણ એડ કરી દઈએ, જેથી જે પ્યુરી છે ટામેટાની એ જલ્દી ચડી જશે. તો હવે ઢાંકીને આપણે એને 6 થી 7 મિનિટ માટે ચડવા દઈશું. 6 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ટામેટા પ્યુરીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી મિક્સર જારમાં એ બધી જ આમાં એડ કરી દઈએ. બરાબર આને મિક્સ કરી લઈએ. હવે આપણે સૂકા મસાલાની અંદર એમાં 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. 2 ચપટી જેટલી હળદર ઉમેરીશું. હળદર આમાં વધારે નથી ઉમેરવાની અને લાલ મરચું પાવડરનો તો આમાં આપણે બિલકુલ યુઝ જ નથી કરવાનો. અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે અને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 3 થી 4 મિનિટ માટે બધું જ કૂક કરવાનું છે. તો આમાં પાણી પણ ઉમેરવાનું છે. તો પાણી હું અડધો કપ જેટલું મિક્સર જારમાં એડ કરીને એ જ પાણી આમાં હું એડ કરી દઉં છું. હવે ઢાંકીને આપણે 3 થી 4 મિનિટ માટે બધું જ ચડવા દઈએ, જેથી જે પેસ્ટ છે એમાંથી કચાશ નીકળી જાય. 3-4 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું અને હવે આપણે એની અંદર જે પાણી સાથે જ આપણે દાણા બાફ્યા હતા કુકરમાં એ પાણી સાથે જ એડ કરી દઈએ. હવે જે આપણે મુઠિયા ફ્રાય કર્યા હતા એ મુઠિયા આપણે આમાં એડ કરવાના છે. તો બધા જ મુઠિયામાંથી 3-4 મુઠિયા મેં હાથથી થોડા તોડી લીધા છે, ક્રશ કરી લીધા છે. એ સિવાય 10 થી 11 મુઠિયા આપણે આખા એડ કરવાના છે. 1 ચમચી આપણે એમાં કિચન કિંગ મસાલો ઉમેરીએ. જો તમારી પાસે કિચન કિંગ મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે જો તમને આ સ્ટેજ ઉપર મીઠું ઓછું લાગે તો તમે આમાં થોડું મીઠું પણ એડ કરી શકો છો. મેં પણ ચાખ્યું છે, મને મીઠું થોડું ઓછું લાગ્યું તો મેં થોડું મીઠું પણ એડ કર્યું છે. હવે ઢાંકીને 3 થી 4 મિનિટ માટે આપણે આ શાકને હજી ચડવા દઈશું, જેથી મુઠિયા પણ આપણા સોફ્ટ થઈ જાય. 3 થી 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો શાકમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. મુઠિયા એડ કર્યા હતું તો એમાં પણ તેલ હોય છે. તો આ આપણું એકદમ ગ્રીન હરિયાળું એવું સુરતી દાણા મુઠિયાનું ટેસ્ટી શાક બનીને તૈયાર છે. છેલ્લે એમાં 2 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા અને 2 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ એડ કરી દઈશું. બરાબર એને મિક્સ કરીને આ શાકને હવે આપણે સર્વ કરી લઈએ. આ શાકનો જે સ્વાદ છે ઊંધિયાથી થોડો મળતો આવે છે. અત્યારે શિયાળામાં માર્કેટમાં ખૂબ જ ફ્રેશ લીલા શાકભાજી મળે છે, સસ્તા પણ હોય છે. ત્યારે તમારે ચોક્કસથી આ હેલ્ધી શાક બનાવીને ખાવું જોઈએ. આટલી ક્વોન્ટિટીમાં આ જે શાક છે 4 વ્યક્તિને સર્વ થઈ શકશે. તમે લંચ કે ડિનરમાં બનાવીને એને રોટલી, ભાખરી કે રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો જો તમને મારી આજની આ ગ્રીન દાણા મુઠિયાના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.